હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું હોમમેડ પેરી પેરી મસાલો. માર્કેટ કરતાં એકદમ સસ્તો, ચોખ્ખો, ઘરમાંથી જ મળતી ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી 2 મિનિટની અંદર તૈયાર થઈ જાય એવો એકદમ ટેસ્ટી પેરી પેરી મસાલો કે જે તમે કોઈ પણ ચિપ્સ કે પછી ફ્રેન્ચ ફ્રાઈઝ કે બનાવો છો એની અંદર તમે આ મસાલો સ્પ્રિંકલ કરી શકો છો. ઇવન કોઈ બીજા પોટેટો બાઇટ્સમાં અને કોઈ સ્ટાર્ટરમાં પણ આનો ઉપયોગ કરી શકો છો. આનાથી પેરી પેરી ફ્લેવર તમારે બહુ સરસ આવી જશે અને માર્કેટમાંથી પણ નહીં લાવવો પડે. તો એના માટે અત્યારે આપણે એક બાઉલ લીધું છે જેની અંદર આપણે એક મિક્સચર તૈયાર કરવાનું છે. આ મસાલો 2 રીતે તૈયાર થાય છે. અત્યારે આપણે એક રીત જોઈએ છે, પછી આગળ બીજી રીતે વાત કરીશું. તો અત્યારે મેં આ લાલ મરચું પાવડર લીધું છે. તમે મીડિયમ તીખું મરચું અથવા તો કાશ્મીરી લાલ મરચું બેવ લઈ શકો છો. અત્યારે આપણે મીડિયમ તીખું જે છે એ લીધું છે. આ મરચું બહુ તીખું નથી એટલા માટે 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર લીધું છે. સાથે જ 1 ચમચી જેટલો ઓરેગાનો લીધો છે. આ મેં સૂંઠ પાવડર લીધો છે. 5 ચમચી જેટલો સૂંઠ પાવડર લીધો છે. સાથે જ મેં આ દળેલી ખાંડ અડધી ચમચી જેટલી લીધી છે. આની અંદર તમે ઓનિયન પાવડર, ગાર્લિક પાવડર પણ એડ કરી શકો છો. અત્યારે આપણે જૈન બનાવીએ છીએ એટલે આને અત્યારે નથી એડ કર્યા આમાં. ત્યાર પછી 5 ચમચી જેટલો મરી પાવડર લઈએ છીએ. ઘરે આપણે બનાવવાથી એક ફાયદો એ થાય છે કે આપણે કેટલો સ્પાઇસી જોઈએ છે એ પ્રમાણે આપણે બનાવી શકીએ છીએ. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું લઈએ છીએ. બહારથી મળતો મસાલો ઘણી વખત બહુ જ તીખો આવી જતો હોય છે. હવે આની અંદર 5 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈએ છીએ. આ બધી જ ઇન્ગ્રેડિયન્ટ્સને આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમારે આની અંદર ગાર્લિક પાવડર અને ઓનિયન પાવડર અથવા ખાલી ગાર્લિક પાવડર એડ કરવો હોય તો તમે આની અંદર કરી શકો છો. પિઝામાં પણ આ સિઝનિંગમાં તમે આ સ્પાઇસી કરવું હોય તો તમે આ યુઝ કરી શકો છો. પેરી પેરી ફ્લેવર જેમાં આપવી હોય એમાં તમારે આ યુઝ કરવાનો. હવે આને સરસ આપણે મિક્સ કરી લીધું છે. ઇવન તમે ફરસી પૂરી કે બનાવીએ આપણે તો એમાં પણ આ ઉપરથી સ્પ્રિંકલ કરીને બહુ જ ટેસ્ટી લાગે છે. અને આ મસાલો એક વખત તમે બનાવી અને લાંબા ટાઈમ સુધી એને સ્ટોર કરી શકો છો કારણ કે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ ડ્રાય છે એટલા માટે. હવે એક રીત આપણે અત્યારે આ રીતે ચંકી કરી છે. આને તમારે એકદમ ફાઇન પાવડર કરી દેવો હોય તો આને મિક્સચરમાં એક આંટો ફેરવી દેવાનો અને પલ્સ મોડ પર આને પીસી નાખવાનું જેથી આ એકદમ પાવડર થઈ જશે. તો આવી રીતે બેવ રીતે મળે છે. અત્યારે આપણે થોડો આ રીતે ચંકી રાખ્યો છે કે જેનાથી એનો સ્વાદ અને લુક બેવ સરસ લાગે છે. તો આ પેરી પેરી મારો મસાલો છે એ રેડી થઈ ગયો છે. તમને આની રેસીપી કેવી લાગી તમે પણ બનાવી દેજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. થેન્ક યુ.